જૂનાગઢના કેશોદમાં રામ રાજ્ય રથયાત્રાનું જલારામ મંદિરે સ્વાગત કરવામાં આવ્યું. શ્રી રામકૃષ્ણ મિશન દ્વારા રામેશ્વરમથી અયોધ્યા સુધી રામરાજ્ય રથયાત્રા મહાશિવરાત્રિથી શરૂ થયેલ છે, જે રામનવમી સુધી 41 દિવસ જુદા જુદા 12 રાજ્યોમાં રામરાજ્ય રથયાત્રા પરિક્રમણ કરી રહી છે. ત્યારે આજે કેશોદમાં રામરાજ્ય રથનું જલારામ મંદિર ખાતે આગમન થતાં વિશ્વ મંદિર, હિન્દુ પરિષદ, બજરંગ દળ, ગૌરક્ષા દળ તથા શહેરીજનો દ્વારા રામરાજ્ય રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રામરાજ્ય રથયાત્રાનું માર્ગદર્શન પરમ પૂજ્ય સ્વામી કૃષ્ણાનંદ સરસ્વતી અને નેતૃત્વ શ્રી શક્તિ શાંતાનંદ મહર્ષિ તેમજ સંતો અને હિન્દુ સંગઠનો લોકો રામરાજ્ય રથયાત્રામાં જોડાઈ રહ્યા છે. ગોવિંદ હડિયા, ZS TV, કેશોદ. આજે કેશોદની અંદર શ્રી રામકૃષ્ણ મિશન એના દ્વારા એક રામેશ્વરથી અયોધ્યા સુધીની એક રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જે આજે કેશોદની અંદર જલારામ મંદિરે પધારેલ ત્યાં વિશ્વ હિન્દુ પરિષદ અને ગૌસેવા દ્વારા એનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. અને આ જે રથયાત્રા છે એ 5 ધ્યેય સાથે કેશોદની અંદર પધારેલી હતી. એક તો અયોધ્યાની અંદર રામ મંદિર બાંધવું, પછી જે આપણા જેમ રવિવાર છે, સન્ડે છે, એમ અંગ્રેજો દ્વારા જે એક રજાનો દિવસ આયોજન કરેલું છે, એમ ભારતની અંદર ગુરુવારે છે એ જાહેર રજા રાખવી, એવું પણ એ લોકોનું ધ્યેય છે. એક વિશ્વ હિન્દુ દિવસ તરીકે એક વિશ્વની અંદર જાહેર થાય એવી પણ એ લોકો એક અભ્યર્થના રાખી અને આ રથયાત્રાનું આયોજન કરેલું છે. આમ જુદી જુદી રીતે 5 ધ્યેયો સાથે કેશોદની અંદર એ આવેલી હતી. અને અહીંયાથી સોમનાથ જવાની છે, જ્યારે જલારામ મંદિરની અંદર તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું અને આરતી અને એના દ્વારા એનું સન્માન અને સ્વાગત કરવામાં આવેલું હતું.